द स्कूल ऑफ साइंस यूट्यूब चैनल में आप सबनुं फरी एक वक्त स्वागत है। मित्रों, अपने गया वीडियो लेक्चर ने अंदर उष्मा प्रवाह सूत्र मेळवेलुं के उष्मा प्रवाह ए शुं छे। उष्मा ज्यारे एक सळियाना एक भागमांथी बीजा भागमां जाय त्यारे ए शेनी शेनी पर आधार राखे छे, एना परथी आपणे उष्मानो प्रवाह सूत्र कंईक आवुं मेळवेलुं। उष्मा प्रवाह क्यू बाय टी बराबर के ए डेल्टा टी बाय डेल्टा एक्स, अने आने आपणे माइनस स्वरूपे दर्शावेलुं। शुं कम माइनस स्वरूपे दर्शावेलुं? तो के तापमान प्रचलन छे ए ऋण होय एटला माटे, ज्यां क्यू ए पसार थती उष्मा, टी ए केटला समय सुधी पसार थशे ए, के ए सप्रमाणता अचळांक एवुं कीधेलुं, ए आडछेदनुं क्षेत्रफळ, डेल्टा टी बाय डेल्टा एक्स एटले तापमान प्रचलन अथवा तो तापमान तफावत छेदमां ए ज्यां तापमान तफावत तमे गणेलो छे एटलो अंतरनो तफावत। आजे मित्रों आपणे मात्र आ के नी वात करीए पहेला के के ए शुं छे। मित्रों, ए के ए सप्रमाणता अचळांक छे अने जेने उष्मीय वाहकता कहेवामां आवे छे। उष्मा वाहकता कहेवामां आवे छे। मित्रों क्लियर बराबर देखाय छे के तमने? चेक करी लीए एकवार। ओके, तो के ए उष्मा वाहकता स्वरूपे दर्शावामां आवे छे, के ने उष्मा वाहकता कहेवामां आवे छे। चलो, तो के नुं पहेला तो आपणे सूत्र बनाववुं होय तो शुं बनशे? तो अहींया आपणे के ने करता बनावे तो शुं थशे? के बराबर क्यू डेल्टा एक्स बाय टी ए डेल्टा टी, क्यू डेल्टा एक्स के ने करता बनावे तो डेल्टा एक्स ऊपर आवे, क्यू डेल्टा एक्स ए डेल्टा टी नीचे आवे, माइनस निशानी जैसे थे। चलो हवे आपणे एनो एकम बनावी, तो अहीं डेल्टा एक्स एटले शुं छे? अंतरनो फेरफार, केटला लंबाई सुधी छे, तो एनो एकम शुं थशे? मीटर। क्यू नो एकम शुं थशे? क्यू ए शुं छे? तो कि उष्मा ऊर्जा, कोईपण प्रकारनी ऊर्जा होय, उष्मा ऊर्जा होय, गति ऊर्जा होय, स्थिति ऊर्जा होय, यांत्रिक ऊर्जा होय, एनो एकम कैलरी अथवा जूल आवे। आपणे अहीं उष्मा छे, उष्मामां मोटे भागे कैलरी एकम आवशे, जूल पण आवी शके। एक कैलरी एटले 4.2 जूल, आपणे આગળના થિયરીમાં જોયેલું। टी એટલે સમય, એનો એકમ સેકન્ડ, ए એટલે ક્ષેત્રફળ, એનો એકમ મીટર સ્ક્વેર, ડેલ્ટા ટી એટલે અંશ સેલ્સિયસ અથવા તો અંશ કેલ્વિન એટલે અંશ સેલ્સિયસ લખીએ, તો આ કે નો એકમ થાય। પરંતુ અહીંયા ઉપર નીચે મીટર મીટર ઉડી જાય તો શું બનશે? કેલરી પ્રતિ મીટર ઇન્ટુ સેકન્ડ અંશ સેલ્સિયસ। જો તમારે સીજીએસ એકમમાં લખવું હોય તો અહીંયા સેન્ટીમીટર લખવું પડે, સીજીએસ એકમમાં લખવું હોય તો સેન્ટીમીટર લખવું પડે, કેલરી પ્રતિ સેન્ટીમીટર સેકન્ડ અંશ સેલ્સિયસ। અથવા બીજો એકમ એનો આવો થશે, કેલરીની જગ્યાએ જૂલ લખી શકાય, જૂલ પ્રતિ મીટર, સેન્ટીમીટરની જગ્યાએ મીટર ઇન્ટુ સેકન્ડ, કેલ્વિન પણ લખી શકાય। જૂલ પ્રતિ સેકન્ડ એટલે પાવર, મિત્રો યાદ રાખજો, કાર્ય ઉર્જા પાવર ચેપ્ટર ભણશો ત્યારે તમને ખબર પડશે કે જૂલ પ્રતિ સેકન્ડ એટલે પાવર। તો આનો પાવરનો એકમ થાય વોટ, એટલે ડબલ્યુ પ્રતિ મીટર કેલ્વિન પણ આવી શકે, આ બધા એના એકમ છે। હવે આનું પારિમાણિક સૂત્ર બનાવવું હોય મિત્રો તો આના પરથી આપણે પારિમાણિક સૂત્ર બનાવીએ। કેલરી એટલે ઉર્જા, ઉર્જાનું પારિમાણિક સૂત્ર થાય એમ વન એલ ટુ ટી માઇનસ ટુ ઉર્જાનું। સેન્ટીમીટર, સેન્ટીમીટરનું પારિમાણિક સૂત્ર થશે એલ વન, સેકન્ડનું પારિમાણિક સૂત્ર થશે ટી વન, અંશ સેલ્સિયસનું પારિમાણિક સૂત્ર થશે થીટા વન, ઘણી જગ્યાએ લખેલું હોય છે થીટા વન અથવા તો ટી વન પણ લખેલું હોય છે, આપણે ટી વન રાખીએ, સોરી ટી એટલે તાપમાન થઈ જશે, થીટા વન જ રાખવું પડશે, થીટા વન। ચાલો હવે આનું પારિમાણિક સૂત્ર બનાવીએ તો શું થશે? એમ વન એલ વન ઉપર જાય એટલે ટુ માઇનસ વન, અહીંયા ઉપર એલ ટુ છે અને આ વન પાછું ઉપર જાય એટલે એલ માઇનસ વન, ટી સોરી ટુ માઇનસ વન એટલે પ્લસ વન વધશે, ટી માઇનસ ટુ માઇનસ વન, ટી માઇનસ થ્રી થીટા માઇનસ વન। તો આ ઉષ્મીય વાહકતા, ઉષ્મા વાહકતા અથવા તો ઉષ્મીય વાહકતા કેનું પારિમાણિક સૂત્ર છે। મિત્રો, ઉષ્મા વાહકતાનો અર્થ શું થાય એ શું દર્શાવે છે? તો કે ઉષ્મા વાહકતા કોઈપણ વાહક છે એમાંથી કેટલા પ્રમાણમાં ઉષ્માનું વહન થઈ શકશે એની ક્ષમતા દર્શાવે છે। શું દર્શાવે? તો કે વાહકમાંથી કેટલી ઉષ્મા પસાર થઈ શકે તેની
क्षमता दिखाड़े, कितनी क्षमता है ये वाहक, कितनी क्षमता थी उष्मा वहन कर सकते, क्षमता ये सेना पर आधार रखे, तो मात्र ने मात्र द्रव्यनी जात पर आधार रखे, द्रव्यनी जात एटले के जुदा जुदा द्रव्य हो तो ये जुदा जुदा द्रव्यनी उष्मीय वाहकता केवी हशे, जुदी जुदी हशे। दाखला तरीके चांदीनी अलग, सोनानी अलग, कॉपरनी अलग, एल्युमिनियमनी अलग, दरेकनी उष्मीय वाहकता आपणा मानव शरीरनी अलग, दरेकनी उष्मीय वाहकता केवी हशे, अलग अलग। मित्रों सुवाहकनी बात करिए, उष्मीय सुवाहक होय उष्मीय सुवाहक में सरलताथी उष्मानु एक छेड़ाथी बीजा छेड़ा तरफ वहन थई शके, उष्मीय वाहक पदार्थ होय एमां सरलताथी उष्मानु एक छेड़ेथी बीजा छेड़े वहन थई शके। दाखला तरीके आपणे एल्युमिनियम लईए, सौथी वधारे चांदी लईए, तो चांदीनो तमे एक छेड़ो गरम करो तो सरलताथी तमने बीजा छेड़े तमने उष्मा मळशे। तो आ उष्मीय वस्तु वाहक होय तो एमां सरलताथी उष्मानुं वहन थई शके, अने एमना केरनुं मूल्य केवुं होय छे वधारे, उष्मीय वाहक उष्मीय सुवाहक होय एनुं केरनुं मूल्य केवुं होय छे खूब वधारे होय छे, केरनुं मूल्य खूब वधारे होय छे। अने शुं काम वधारे होय तो केमां मुक्त इलेक्ट्रॉननी संख्या वधारे होय छे, मुक्त इलेक्ट्रॉननी संख्या वधारे आथी ए उष्मीय वाहक होय छे। उष्मीय अवाहक होय एना माटे केनुं मूल्य केवुं हशे, एकदम ओछुं हशे। उष्मीय अवाहक के जे उष्माने सरळताथी एक छेड़ाथी बीजा छेड़ा तरफ वहन नहीं थवा दे, ए अवरोध करशे, तो एने उष्मीय अवाहक कहेवाय, अने एनुं केनुं मूल्य केवुं हशे, एकदम ओछुं हशे। बीजुं के भाई एकदम साव सुवाहक होय, आदर्श सुवाहक जराक पण अवरोध न होय तो एनुं केनुं मूल्य इन्फाइनाइट होय छे। केनुं मूल्य केटलुं? आदर्श सुवाहक माटे केनुं मूल्य इन्फाइनाइट। आदर्श अवाहक एक जराक पण तमने उष्मानुं वहन न थवा दे એને કેનું મૂલ્ય ઓછું હોય છે, તો આદર્શ સુવાહક હોય, જો કે આદર્શ પરિસ્થિતિ શક્ય નથી, પરંતુ તમને એમ પૂછે કે આદર્શ સુવાહકમાં ઉષ્મીય વાહકતા કેટલી, તો ઇન્ફાઇનાઇટ, અને આદર્શ ઉષ્મીય અવાહક હોય તો એમાં કેનું મૂલ્ય કેટલું, તો યાદ રાખજો મિત્રો ઝીરો, ઓછામાં ઓછું એમાં થશે। સામાન્ય રીતે આપણે તાપમાન વધારીએ તો ધાતુની ઉષ્મીય વાહકતામાં ઘટાડો થાય છે, તાપમાન વધારો તો ઉષ્મીય વાહકતા ઘટે, યાદ રાખજો મિત્રો। ધાતુમાં તમે તાપમાન વધારો તો ઉષ્મીય વાહકતા ઘટે, એ આપણે એમ કીધું કે દ્રવ્યની જાત પર આધાર રાખે, પણ થોડા પ્રમાણમાં તાપમાન પર પણ આધાર રાખે। તાપમાન વધારો તો ધાતુની ઉષ્મીય વાહકતા ઘટે, પરંતુ મિશ્ર ધાતુ છે એનું તાપમાન વધારો તો ઉષ્મીય વાહકતામાં વધારો થાય છે। ચાલો બીજું જોવાનું છે કે આનું પારિમાણિક સૂત્ર આવી ગયું મિત્રો, એકમ આવી ગયો। ચાલો હવે એનું શ્રેણી સમાંતર જોડાણ આવશે ત્યારે પાછું આપણે ડિટેલમાં જોઈશું। બીજું એક એ કહેવાનું કે આપણું માનવ શરીર છે એ ઉષ્મીય સુવાહક છે કે અવાહક, તો કે ભાઈ તમે આ બાજુ એક હાથ રાખો, એક હાથ આ બાજુ રાખો, અહીંયા તમે તાપણું કરીને અહીંયા આમ રાખો હાથ, તો આ હાથ સુધી ઉષ્મા પહોંચશે? નહીં પહોંચે। પરંતુ તમે લોખંડનો સળિયો એટલો લાંબો રાખશો તો આ બાજુથી તમે ઉષ્મા આપશો તો આ બાજુ સુધી પહોંચી જશે, તો એ ઉષ્મીય સુવાહક છે। તો આપણું માનવ શરીર છે ઉષ્મીય અવાહક તરીકે વર્તન કરે, માનવ શરીર ઉષ્મીય અવાહક છે। માનવ શરીર કેવું છે? વિદ્યુતનું? હા ભાઈ, વિદ્યુતનું સુવાહક, તમે આ બાજુ ફ્યુઝની અંદર હાથ ભરાવશો તો આ બાજુ કોઈ વ્યક્તિ તમને અડશે તો ચોંટ કરંટ લાગશે, તો માનવ શરીર છે ઉષ્મીય અવાહક છે, પરંતુ વિદ્યુતીય વાહક છે, વિદ્યુત વાહક છે। ચાલો મિત્રો બીજું ઉષ્મા વાહકતા આપણે થોડાક પદાર્થોની જોવાની છે। આપણે ચાંદી, કોપર, એલ્યુમિનિયમની વાત કરીએ તો ચાંદીની ઉષ્મીય વાહકતા સૌથી વધારે, ચાંદીને એ જી સિમ્બોલ વડે દર્શાવાય છે, એ જી એટલે ચાંદી, યાદ રાખજો મિત્રો, એની ઉષ્મીય વાહકતા સૌથી વધારે। એના કરતાં ઓછી ઉષ્મીય વાહકતા હોય તો બીજા ઘણા બધા આવતા હોય, પણ આપણે જે વાત કરવાની છે કોપરની, એના કરતાં ઓછી અને સૌથી ઓછી એલ્યુમિનિયમ લઈ શકે, આ એના આ ત્રણેયની સરખામણી કરવી હોય તો ચાંદીની વધારે, કોપરની ઓછી, એલ્યુમિનિયમની ઓછી। ઘન પ્રવાહી વાયુમાં કોની સૌથી વધારે? તો કે ઘનની ઉષ્મીય વાહકતા સૌથી વધારે, પ્રવાહીની ઓછી અને વાયુની સૌથી ઓછી, તો કે ઘન ગ્રેટર ધેન કે પ્રવાહી ગ્રેટર ધેન કે વાયુ, ઘનની ઉષ્મીય વાહકતા સૌથી વધારે, પ્રવાહીની મીડિયમ અને વાયુની સૌથી ઓછી। ધાતુ અધાતુની વાત કરીએ તો ધાતુની ઉષ્મીય વાહકતા વધારે, કે ધાતુની ઉષ્મીય વાહકતા વધારે, અને કે અધાતુની ઉષ્મીય વાહકતા કેવી હશે? ધાતુ કરતાં ઓછી હશે। તો મિત્રો આ યાદ રાખી દેજો, બીજી ઘણી બધી ઉષ્મીય ઉષ્મા વાહકતાઓ છે જે તમારે યાદ રાખવાની જરૂર નથી, માત્ર આટલું યાદ રાખો કે આ આટલા
ઉતરતા ક્રમમાં આ પ્રમાણે છે. તો મિત્રો ઉષ્મીય વાહકતાનું ખાસ તો કે ભાઈ આ જુદા જુદા એકમો યાદ રાખવાના, સોરી આ એકમની આ એકમ યાદ રાખવાનો, આ રાખવાનો આ રાખવાનો, પારિમાણિક સૂત્ર પૂછાઈ જાય. બરાબર યાદ રાખજો મિત્રો, ઉષ્મા વાહકતાનું પારિમાણિક સૂત્ર પણ ક્યારેક ક્યારેક પૂછાઈ જાય. હવે આપણે જોવાનું છે ઉષ્મા વાહકતા કે અને તાપમાન પ્રચલન ડેલ્ટા ટી બાય ડેલ્ટા એક્સનો એક્સ એવું જ છે. કયો સંબંધ છે? ડેલ્ટા ટી બાય ડેલ્ટા એક્સ માઇનસમાં એટલે તાપમાન પ્રચલન, એને અને ઉષ્મા વાહકતાને શું સંબંધ છે એ આપણે જોવાનું છે. એ પહેલાં આપણે એક બોર્ડ સાફ કરી દઈએ. ભણવાનું છે ઉષ્મીય વાહકતાનું તાપમાન પ્રચલન સાથે સંબંધ. તો મિત્રો આ અચળ હોય, ક્યુ બાય ટી અચળ હોય, એ અચળ હોય, તો આવું કહી શકાય કે અચળ બરાબર અચળ સમપ્રમાણ લખી શકાય કે ઇન્ટુ તાપમાન પ્રચલન માઇનસ ને હમણાં અવગણીએ. તાપમાન પ્રચલન અને કે કેવું રહે, એ બંનેનો ગુણાકાર હંમેશા અચળ રહે. તો આવું કહી શકાય કે વ્યસ્ત પ્રમાણ એકના છેદમાં તાપમાન પ્રચલન. તો તાપમાન પ્રચલન અને ઉષ્મીય વાહકતા એકબીજાના કેવા પ્રમાણમાં છે મિત્રો? વ્યસ્ત પ્રમાણમાં છે. એનો મતલબ શું થશે વ્યસ્ત પ્રમાણમાં? તો કે જ્યારે તાપમાન પ્રચલન વધારે છે ત્યારે કે ઓછું હશે, અને જ્યારે તાપમાન પ્રચલન ઓછું હશે ત્યારે કે વધારે છે. ભાઈ આ તો આપણે આ સૂત્ર ઉપરથી કહીએ, પરંતુ જનરલ ફોર્મમાં શું હશે? તો કે ભાઈ આ તમારું વાહક છે, જો એનું કેનું મૂલ્ય ખૂબ વધારે હશે તો એમાં ઉષ્માનું વહન કેવું થશે? ખૂબ સારું એવું ઉષ્માનું વહન થશે, ખૂબ વધારે પ્રમાણમાં ઉષ્માનું વહન થશે. ઉષ્માનો સુવાહક કહેવાશે. તો એ અહીંથી જેવી ઉષ્મા મેળવશે એ તરત જ એની બાજુવાળાને આપી દેશે, એ તરત જ એની બાજુવાળાને, તરત જ એની બાજુવાળાને. એમ છતાં છતાં ઠેઠ આ છેડાથી ઉષ્મા આ છેડા તરફ ઝડપથી પહોંચી જશે. એનો મતલબ એમ કે ભાઈ આ બે છેડા વચ્ચે તાપમાનનો તફાવત વધારે હોય કે ઓછો હોય? તો મિત્રો બંને વચ્ચે તાપમાનનો તફાવત કેવો હોય? ઓછો હોય. કેમકે જેટલી ઉષ્મા એ મેળવશે એ તરત એની બાજુવાળાને આપી દેશે. તો આમ તાપમાન પ્રચલન અને ઉષ્મીય વાહકતા કેવા છે? એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં. તમને એમ પૂછે કે ભાઈ આપણે બે ધાતુઓ લીધી, એક લીધી ચાંદીની અને એક લીધી કોપરની, એ બંનેને આપણે એક સમાન ઉષ્મા આપીએ તો શેમાં તાપમાન પ્રચલન વધારે હશે? તો કે ભાઈ જેમાં કેનું મૂલ્ય ઓછું હશે એમાં તાપમાન પ્રચલન વધારે હશે. એના બે છેડા વચ્ચે તાપમાનનો તફાવત, તાપમાન પ્રચલન વધારે હોવો એટલે બે છેડા વચ્ચે તાપમાનનો તફાવત મોટો હોવો. તો કોપરની અંદર આપણે આગળ જોયેલું કે ચાંદી કરતાં કોપરની ઉષ્મીય વાહકતા ઓછી, તો એમાં તાપમાન પ્રચલન કેવો છે? વધારે છે. એમાં બે છેડાના તાપમાનનો તફાવત કેવો છે? મોટો છે. તો યાદ રાખજો કે તાપમાન પ્રચલન અને ઉષ્મીય વાહકતા એકબીજાના કેવા પ્રમાણમાં? વ્યસ્ત પ્રમાણ. મિત્રો આદર્શ સુવાહક હોય, આદર્શ સુવાહક આદર્શ સુવાહક માટે કેનું મૂલ્ય કેટલું યાદ છે તમને? આદર્શ સુવાહક માટે કેનું મૂલ્ય ઇન્ફાઇનાઇટ, અનંત. તો એના માટે તાપમાન પ્રચલન કેટલું ભાઈ? તો તાપમાન પ્રચલનને આ બાજુ લાવો, કેને આ બાજુ લાવો, એકના છેદમાં કે, એકના છેદમાં ઇન્ફાઇનાઇટ, તો તાપમાન પ્રચલન ઝીરો. યાદ રાખજો કે જો આદર્શ સુવાહક હોય તો એના માટે તાપમાન પ્રચલન કેટલું થશે? ઝીરો. આદર્શ અવાહક હોય તો, આદર્શ અવાહક હોય તો કેનું મૂલ્ય કેટલું? તો કે ભાઈ ઝીરો. તો એના માટે તાપમાન પ્રચલન કેટલું? ઇન્ફાઇનાઇટ. ઇન્ફાઇનાઇટ ખૂબ મોટું હોય તાપમાન પ્રચલન, એના માટે કેવું છે? ખૂબ મોટું હોય. તો મિત્રો આ નાનકડી એમથી થિયરીથી યાદ રાખજો. ત્યાર પછી આપણે જોવાનું છે ઉષ્મીય અવરોધ. આ બોર્ડ ખરાબ થશે, આના જેવું ના થાય, કડીક જોતા નહીં સેનાથી સાફ કરવી. નહીં તો સાહેબ કહે પાછા કે આવાથી સાફ કરવાનું. ચાલ દૂર મૂકી દે એટલે દેખાય નહીં વિડીયોમાં. ચાલો તો નેક્સ્ટ છે આપણે ઉષ્મીય અવરોધ. નેક્સ્ટ થિયરી છે ઉષ્મીય અવરોધ, ખૂબ અગત્યનું છે ઉષ્મીય અવરોધ. મિત્રો ઉષ્મીય અવરોધને આર વડે દર્શાવાય છે. શાના વડે દર્શાવાય છે? આર વડે. સામાન્ય રીતે ઉષ્મીય અવરોધ એટલે બીજું કંઈ નહીં, તાપમાનનો તફાવતના છેદમાં ઉષ્મા પ્રવાહ. તાપમાનનો તફાવત છેદમાં ઉષ્મા પ્રવાહ એટલે ઉષ્મીય અવરોધ. ઉષ્મીય અવરોધનું કાર્ય શું? તો કે એ ઉષ્માનો અવરોધ કરશે, ઉષ્માને એક છેડાથી બીજા છેડા તરફ સરળતાથી નહીં જવા દે. એને આપણે સરળ સાદી ભાષામાં ઉષ્મીય અવરોધ કહીએ છીએ. તો એકમ પ્રવાહ દીઠ તાપમાનના ફેરફારને ઉષ્મીય અવરોધ કહેવામાં આવે છે. તો આપણે અહીંયા લખવું જ પડશે ઉષ્મીય અવરોધ આર બરાબર તાપમાનનો ફેરફાર છેદમાં ઉષ્મા પ્રવાહ
ચાલો તાપમાનનો ફેરફાર કેટલો કહેવાય? ડેલ્ટા ટી. ઉષ્મા પ્રવાહને શાના વડે દર્શાવાય? તો કે ક્યુ બાય ટી વડે, ક્યુ બાય ટી વડે. ચાલો તો એની કિંમત મૂકીએ, ડેલ્ટા ટીના ડેલ્ટા ટી. ક્યુ બાય ટીની કિંમત કેટલી છે? કે એ ડેલ્ટા ટી બાય ડેલ્ટા એક્સ. ડેલ્ટા ટી કેન્સલ, તો ડેલ્ટા એક્સ બાય કે એ. ડેલ્ટા એક્સ એટલે શું મિત્રો? ડેલ્ટા એક્સ એટલે લંબાઈનો ફેરફાર. એને આપણે સળિયાની, દાખલા તરીકે આપણે આ ડેલ્ટા એક્સ લીધું, આટલું ડેલ્ટા એક્સ લીધું, તો તાપમાનનો ફેરફાર પણ અહીંયા જ લેવાનો. તો ડેલ્ટા એક્સ બરાબર એલ લઈએ, સળિયાની લંબાઈ લઈએ, તો શું થશે? એલ બાય કે એ. આ થયું તમારા ઉષ્મીય અવરોધનું સૂત્ર, જ્યાં એલ બરાબર લંબાઈ, કે બરાબર ઉષ્મીય વાહકતા, અને એ બરાબર આડછેદનું ક્ષેત્રફળ. તો આ થયું મિત્રો ઉષ્મીય અવરોધ, એનો એકમ બનાવવો પડશે. ચાલો તો એકમ અહીંયા લખીએ, આરનો એકમ એલ. એલ એટલે શું થશે? મીટર. કે એટલે શું થશે? કેલરી પ્રતિ મીટર ઇન્ટુ સેકન્ડ ઇન્ટુ કેલ્વિન. અને એ એટલે મીટરનો સ્ક્વેર. ચાલો તો શું થશે? એક એક મીટર અહીંયા ગયું, આ મીટર મીટર અહીંયા ગયું, તો શું થશે? કેલ્વિન ઇન્ટુ સેકન્ડના છેદમાં કેલરી. કેલ્વિન ઇન્ટુ સેકન્ડના છેદમાં કેલરી, અથવા તો ઓમ સેલ્સિયસ ઇન્ટુ સેકન્ડ અપોન કેલરી, અથવા તો ઓમ સેલ્સિયસ ઇન્ટુ સેકન્ડ અપોન જૂલ. ઘણા બધા એકમો આવી શકે. ચાલો તો આનું પારિમાણિક સૂત્ર લખવું હોય તો શું થાય? તો ભાઈ કેનું પારિમાણિક સૂત્ર યાદ તમને હોવું જોઈએ. શું થશે? હમણાં જ લખેલું એમ વન એલ વન ટી માઇનસ થ્રી થીટા માઇનસ વન. સેકન્ડનું પારિમાણિક સૂત્ર ટી વન. કેલરીનું પારિમાણિક સૂત્ર એમ વન એલ ટુ ટી માઇનસ ટુ. કેલરી એટલે ઉર્જા. ચાલો તો પારિમાણિક સૂત્રનું ગણતરી કરીએ તો વન વન ઉડી જશે એટલે એમ ઝીરો. એલની કેટલી? વન. આ ટુ ઉપર જાય એટલે માઇનસ ટુ. વન માઇનસ ટુ એટલે એલ માઇનસ વન. ટી કેટલું? તો કે માઇનસ થ્રી. માઇનસ થ્રી પ્લસ વન એટલે માઇનસ ટુ. માઇનસ ટુ માઇનસ ટુ કેન્સલ. અને ટી ઝીરો થીટા માઇનસ વન. એમ ઝીરો એલ માઇનસ વન ટી ઝીરો થીટા માઇનસ વન એ આ ઉષ્મીય અવરોધનું પારિમાણિક સૂત્ર છે મિત્રો. તો આ ઉષ્મીય અવરોધ, હવે આના શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણ, જેવી રીતે તમારે ધોરણ 10ની અંદર આપણે વિદ્યુત અવરોધનું શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણ આવતું હતું, એમાં આમાં પણ ઉષ્મીય અવરોધનું પણ શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણ આવશે, જે આપણે નેક્સ્ટ સેશનની અંદર જોઈશું. તો આ ઉષ્મીય અવરોધ યાદ રાખજો મિત્રો. ઉષ્મીય અવરોધ એટલે શું? તો કે તાપમાનનો ફેરફાર છેદમાં ઉષ્મા પ્રવાહ. તમને વિદ્યુતનો અવરોધનું સૂત્ર યાદ છે મિત્રો? વિદ્યુતનો અવરોધ આર ઇઝ ઇક્વલ ટુ વી બાય આઈ. વિદ્યુત અવરોધ માટે વી એટલે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, અને આ એટલે વિદ્યુત પ્રવાહ. તો એવી જ રીતે અહીંયા આર એટલે શું? આ તાપમાન ઉષ્મીય અવરોધ છે, અહીંયા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આવતો, અહીંયા તાપમાનનો તફાવત આવશે. તાપમાનનો ફેરફાર કેટલો છે? બે છેડા વચ્ચે તાપમાનનો તફાવત છે. આ ત્યાં વિદ્યુત પ્રવાહ આવતો, તો અહીંયા ઉષ્મા પ્રવાહ આવશે. છે બંને એકની એક જ વસ્તુ, પરંતુ આ જે છે વિદ્યુત માટે સાચું છે, આ જે છે ઉષ્મા માટે સાચું છે. તો આ બરાબર તમારી નોટબુક્સમાં સારી રીતે ઉતારી લેજો. ઉષ્મીય અવરોધ એટલે શું, એનો એકમ ઉતારી લેજો, એનું પારિમાણિક સૂત્ર ઉતારી લેજો, અને આ બધું યાદ રાખજો કે આર ઇઝ ઇક્વલ ટુ એલ બાય કે. ચલો બીજી એક નાની અમથી થિયરી છે, આપણે આનાથી પણ ભૂસી શકાશે સરળતાથી. થોડુંક વ્હાઇટ વ્હાઇટ થશે. વિનમેન ફ્રેન્જ લો. કોનો લો? વિનમેન અને ફ્રેન્જનો નિયમ. વિનમેન અને ફ્રેન્જનો નિયમ આ પાઠ્યપુસ્તકમાં નથી મિત્રો, એક્સ્ટ્રા ટોપિક છે. વિનમેન અને ફ્રેન્જનો નિયમ, એણે એવું કીધું કે ભાઈ જો કોઈ ચોક્કસ તાપમાન હોય, એ તાપમાને ઉષ્મીય વાહકતા અને વિદ્યુત વાહકતાનો ગુણોત્તર અચળ રહે. ચોક્કસ તાપમાને, કોઈ ચોક્કસ તાપમાને, તાપમાન બદલશે તો ગુણોત્તર બદલશે. ચોક્કસ તાપમાને ઉષ્મીય વાહકતા અને વિદ્યુત વાહકતાનો ગુણોત્તર અચળ રહે. અને આ ગુણોત્તર આટલો છે કે ઉષ્મીય વાહકતાને શાના વડે દર્શાવવામાં આવે? તો ઉષ્મીય વાહકતાને કે વડે દર્શાવવામાં આવે, અને વિદ્યુત વાહકતાને સિગ્મા વડે દર્શાવવામાં આવે. એ મિત્રો તમારે વિદ્યુત પ્રવાહ ધોરણ 12નો ચેપ્ટર આવશે ત્યારે ખબર પડશે કે વિદ્યુત વાહકતા સિગ્મા એ શું છે. તો કે બાય સિગ્મા ઇન્ટુ T
टी बराबर अचल, आवेनु सूत्र है विनमैन फ्रेंड नो। आनो मतलब शू थे कि भाई आ तमे टी आ बाजू लई जाओ तो तापमान कोई चौक्स तापमान तो अचल हे, तो कोई पदार्थ के नु मूल्य वधारे छे तो सिग्मा नु मूल्य पण वधारे छे, केम के के अने सिग्मा बराबर के बाय सिग्मा बराबर शू छे अचल छे। आनो मतलब एम के नु मूल्य वधारे तो सिग्मा नु मूल्य पण वधारे, एनो मतलब एम के एटले उष्मीय वाहकता अने सिग्मा एटले विद्युत वाहकता। तो सामान्य रीते दरेक केस में नहीं, सामान्य रीते कोई पदार्थ सारो उष्मीय वाहक हे ए सारो विद्युत वाहक पण हे। अपने जनरली एवं जो है कि चांदी है ये खूब सारू उष्मीय वाहक है, तो ये विद्युत खूब सारू वाहक है। तमे घणी वक्त तमे जोयो हशे सोनू चांदी, अपने टेलिविजन की सर्किट है अथवा तो खूब सारा सुपर कॉम्प्यूटर की सर्किट है, एनी अंदर जो वेल्डिंग करेलू होय छे, बे छेड़ा जोड़ाण करेलू होय छे, ए सारा वाहक होवा जोईए। एना माटे चांदी वापरे, सोनू पण क्यारेक क्यारेक वापरे छे कि उष्मीय वाहक माटे सोनानो उपयोग करवामां आवे छे। तो मित्रों जे सारू उष्मीय वाहक हशे ए सारू विद्युत वाहक पण हशे, आनो मतलब एवो थाय। बधा केसमां नहीं, आपणे मानव शरीर छे ए उष्मीय वाहक नथी परंतु विद्युतनुं सारू वाहक छे, पण सामान्य रीते जनरल केसमां जेनी उष्मा वाहकता वधारे होय छे एनी विद्युत वाहकता पण वधारे होय छे। तो मित्रों आजे आपणे उष्मीय अवरोध जोयो, उष्मीय वाहकता जोयो, तापमान प्रचलनों उष्मीय वाहकता साथेनो संबंध जोयो, दरेकना पारिमाणिक सूत्र जोया। तो आजनो वीडियो लेक्चर अहींया सुधी राखीए छीए। तमारे आ बधुं ज तमारी नोट में एक वक्त लखी देवानुं छे, ए आजनुं लेसन छे। हवे आपणे आजथी रोज लेसन पण आपीशुं। दरेक विद्यार्थी मित्रों खूब सारी एवी तैयारी करे अने आगळ आपणे 29-30 तारीखे जे परीक्षा छे एमनी पण तैयारी अत्यारथी शुरू करी दे, तो ज एमां सारा मार्क आवी शकशे। अने आ गुजरात गवर्नमेंटना कहेवा प्रमाणे छे मित्रों, एटला माटे तमारे आनी तैयारी करवी पड़शे अने एक मार्क कदाच आगळनी वार्षिक परीक्षामां पण उमेराय એવી પણ શક્યતાઓ રહેલી છે। એટલે દરેક વિદ્યાર્થી તૈયારી કરીને જ પરીક્ષા આપે, તૈયારી કર્યા વગર કોઈ પરીક્ષા આપે નહીં। તો આજનો વિડીયો લેક્ચર મિત્રો અહીંયા સુધી રાખીએ, ધન્યવાદ।